સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું। અહીં પ્રસ્તુત છે વિન્ડોઝ 7, 8, 10 એન્ડ ઉબુન્ટુમાં ગૂગલ ઇનપુટ ટૂલ્સ ગુજરાતી ફોન્ટ એટલે કે શ્રુતિ ફોન્ટ જેવા ફોન્ટ કેવી રીતે ઇન્સ્ટોલ કરશો। આ માટે જરૂરી બે સોફ્ટવેર પડશે। એક છે ગૂગલ ઇનપુટ ટૂલ્સ, બીજો સોફ્ટવેર છે ગૂગલ ઇનપુટ ગુજરાતી સોફ્ટવેર। આ સોફ્ટવેરને કેવી રીતે ઇન્સ્ટોલ કરશો? તો જે સોફ્ટવેરને આપણે ઇન્સ્ટોલ કરવો હોય તે સોફ્ટવેર પર ડબલ ક્લિક કરતા સોફ્ટવેર ઇન્સ્ટોલ થવાનું શરૂ થઈ જશે। ક્લિક ફિનિશ બટન। ત્યારબાદ બીજો સોફ્ટવેર ગૂગલ ઇનપુટ ગુજરાતી સોફ્ટવેર પર ડબલ ક્લિક કરો એટલે તે સોફ્ટવેર ઇન્સ્ટોલ થવાનું શરૂ થઈ જશે। ક્લિક ફિનિશ બટન। હવે ગૂગલ ફોન્ટનો ઉપયોગ કરવા માટે ક્લોકની બાજુમાં જ્યાં IN લખેલું છે ત્યાં જઈ અને ગુજરાતી ગૂગલ ઇનપુટ ટૂલ્સ ફોન્ટ પસંદ કરવાના અને જે રીતે શ્રુતિ ફોન્ટમાં લખીએ છીએ સેમ એ જ રીતે અહીં લખવાનું શરૂ કરો। તો આ હતા ગૂગલ ફોન્ટ। થેન્ક યુ। હા